પંજાબી, ગુજરાતી, સાઉથ ઇન્ડિયન આ બધું જ ફક્ત ને ફક્ત 130 રૂપિયામાં. રાજુભાઈ આ શું બર્થડે કેક? બર્થડે કેક છે. અહીંયા નાના નાના સેલિબ્રેશન એ બધા થાય. સેલિબ્રેશન જોઈએ અમારે એક દિવસ એવો ન હોય કે બર્થડે વગરનો ગયો. ક્યારેક ક્યારેક તો બર્થડેમાં વેઇટિંગ હોય. અચ્છા 130 રૂપિયામાં કદાચ આપણે સારી હવે ફંક્શન કરવા હોય ને તો આ કોસ્ટિંગ અત્યારે અઘરું છે બેસાડવું. એ તમે આ બધાને જમાડો છો? જમાડીએ છીએ. મને કહેતા કે અમે 10 ટેબલથી શરૂઆત કરી હતી, પછી 1 વર્ષમાં આટલું લાંબી જગ્યા થઈ ગઈ. મારી જેમ ઘણા લોકો હશે કે જેને વિડીયોમાં જોઈને જ ખ્યાલ આવી ગયો છે કે શાક બધા ટેમ્પટિંગ દેખાય છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને. હું છું અત્યારે ભાવનગરમાં, અને આની પહેલાં જ્યારે હું સિરીઝ કરવા અહીંયા આવ્યો હતો ભાવનગરમાં, ત્યારે સૌથી વધારે મને રિકમેન્ડ કરી હતી આ જગ્યા, જે છે દાદાની વાડી. અને હું મારો અનુભવ તમને અહીંનો કહું, ચાઇનીઝ, પંજાબી, ગુજરાતી, સાઉથ ઇન્ડિયન આ બધું જ ફક્ત ને ફક્ત 130 રૂપિયામાં. અને ક્વોલિટી ફૂડ હોય છે, છાશ, પછી કેરીનો રસ, બધું કમ્પ્લીટ પેકેજ છે 130 રૂપિયામાં. અત્યારે ફક્ત રાતના 8:30 વાગ્યા છે. પાછળ તમે જો ઘણા બધા વ્હીકલ પડ્યા છે, 2 વ્હીલ 4 વ્હીલ, એટલી બધી થપ્પા લાગ્યા છે. ને આજે આડો દિવસ છે, હું જ્યારે શૂટ કરું છું ને, સેટરડે સન્ડે તો આ જગ્યાએ કદાચ 12 સુધી અહીંયા પબ્લિક હોય છે ને, ફૂલ હોય છે. અને હવે અંદર જઈને આપણે ઓનરને મળીએ, કિચનની વિઝિટ કરીએ અને ટેસ્ટ કરીને તમને બતાવીએ કેવું છે ફૂડ ટેસ્ટમાં. અને એ પહેલાં એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય સાહેબ? આપણે તળાજા જગત નાખેથી સીધા આવીએ એટલે ડાબી સાઈડમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સની સામે દાદાની વાડી. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ સામે ગૂગલ મેપ ઉપર લોકેશન તમને જોવા મળી જશે. ચાલો શરૂ કરીએ. જો આ અંદર આવીને એટલે ફેમિલીમાં છોકરાઓ માટે હિંચકા અને લપસિયા ને એવું બધું રાખ્યું છે અહીંયા. પછી એક અહીંયા આ બાજુ જોવો ને તો આ ડોમ જેવું બનાવ્યું છે, ત્યાંય ફેમિલી લોકો બધા જમતા હોય છે. આ બાજુ ખુરશી, ફેમિલીવાળાને ખાટલા, આરામથી બેસવા માટે વ્યવસ્થા. કેમ છો સાહેબ? નમસ્તે સાહેબ. અહીંના ઓનર છે. સાહેબ તમારું નામ? રાજેશભાઈ. રાજેશભાઈ. 4-5 વર્ષ થયા ને આ જગ્યાને? 4થું વર્ષ ચાલે. ઓકે. હમણાં અમે ડિસ્કસ કરતા હતા, પરમિશન લીધી ત્યારે મને એમ કહેતા કે 10 ટેબલથી શરૂઆત કરી હતી. અને એ પૂછવાનું રીઝન એ કે 130 રૂપિયામાં મેં એમ કીધું કે નંબર ઓફ આઇટમ 24-25 કેટલી છે? 28. તો આ કેવી રીતના પોસિબલ છે, આટલું પોસાય કેવી રીતે? મને કહેતા કે અમે 10 ટેબલથી શરૂઆત કરી હતી, પછી 1 વર્ષમાં આટલું લાંબી જગ્યા થઈ ગઈ. બર્થડે સેલિબ્રેશન ને એ બધું તો ચાલુ જ હોય. અને શાક કેટલી પ્રકારના હશે? 4 કાઠિયાવાડી સબ્જી હોય, એક પંજાબી હોય, એક ચાઇનીઝ હોય, અને કઢી ખીચડી, મસાલા ખીચડી. ખીચડીમાં 2? ખીચડીમાં 2. સાદી ખીચડી 5 જાતના શાક. 5 જાતના શાક. પંજાબી હોય, ચાઇનીઝ હોય, અને હમણાં સાઉથ ઇન્ડિયન પણ ચાલુ કર્યું છે. ઓહો, એટલે બધું આવી ગયું. ગુજરાતી ખાવું હોય, પંજાબી ખાવું હોય, સાઉથ ઇન્ડિયન ખાવું હોય. 130 રૂપિયામાં કદાચ આપણે સારી હવે ફંક્શન કરવા હોય ને તો આ કોસ્ટિંગ અત્યારે અઘરું છે બેસાડવું. એ તમે આ બધાને જમાડો છો? જમાડીએ છીએ. અને ઘણા બધા લોકો અત્યારે પાછળ જમે છે. હવે આપણે કિચનમાં વિઝિટ કરવી હોય સાહેબ તો જરૂર આવો. હા, થેન્ક યુ. આ લાઈવ ઢોસા ચાલુ છે એમ ને? આ લાઈવ ઢોસાનું કાઉન્ટર છે. આમાં મસાલા ઢોસા કે બીજી? મસાલા ઢોસા આપીએ છીએ અને સાદા ઢોસા પણ આપીએ. ઓકે. 2 વેરાયટી માગે તો સાદા માગી, ઢોસા આપીએ. અને દરરોજ આઈટમ છે. આજે ઢોસા છે તો કાલે ઉત્તાપમ બી હોય. ઓકે. પછી એમ ચેન્જિંગ કરે. સાઉથ ઇન્ડિયનમાં ચેન્જ મળે. ઓકે. જો આ માસી ટીપે છે અત્યારે રોટલા. આ ચૂલા ઉપર જ બધી રસોઈ બને? ચૂલા ઉપર જ બધી રસોઈ બને. ઓકે. ઓકે. આ ભાખરી છે એટલે અત્યારે રોટલા ભાખરી ત્રણેય વસ્તુ? રોટલી. ઓકે. અને આ બાજુ અત્યારે ટેબલ ખુરશી ઉપર લોકો જમે છે. જો આ 4 પ્રકારના સલાડ છે, ડુંગળી છે, સંભારો છે, કાકડી છે, રાયતા મરચાં, ગોળ છે, બીટ છે, લસણની ચટણી છે, અથાણું છે. જો આ ભરેલા રીંગણા છે. કયું છે? ડુંગળી ગાંઠિયા. ઓકે. આ ડુંગળીના ગાંઠિયા. આ ઢોકળી, રજવાડી ઢોકળી.
આ છે ભીંડી મસાલા, આ છે પનીર તુફાની, શેઝવાન નૂડલ્સ. શેઝવાન નૂડલ્સ છે. ઓકે, શેઝવાન નૂડલ્સ. શું વાત છે, કેરીનો રસોઈ રાખ્યો છે સિઝનમાં. ગમે આ સિઝન છે ને હમણાં. ઓકે, જો આ બ્રેડમાં છે બાજરાના રોટલા, આ બાજુ છે રોટલી, આ છે ભાખરી. આ શું છે? આ તો તળેલી ભાખરી છે, તળેલી ભાખરી, તળેલી રોટલી છે, ફ્રાઈમ્સ તરીકે. અને આ ફ્રાઈમ્સ પાપડ, ખીચિયા. પાપડ, ખીચિયા પાપડ. આ સાદી ખીચડી અને બાજુમાં કઢી. આ મસાલા ખીચડી છે અને આ છાશ. આ છાશ તબેલાની છે, આપણા ઘરનો તબેલો જ છે, એની જ છે. હવે ટેસ્ટ કરીએ અમે, કારણ કે લિસ્ટ બહુ લાંબુ છે, શોર્ટમાં બતાવવાનું છે. વાંધો નહીં, વાંધો. ટેસ્ટ કરો, મોજથી જમો. થેન્ક યુ. ડીશ કમ્પ્લીટ કરી લીધી છે અને જેમ પહેલાં મેં બતાવ્યું નંબર ઓફ આઇટમ 28 છે, પણ અમારે થાળીમાં માન આટલું સમાણું છે. ભાઈ હજી એમ તો મારાથી જાજુ લીધું, સલાડ ને ચાઇનીઝ ને રીંગણા ને. તમે એમ કહો રીંગણો હું નથી ખાતો, પછી મારામાં ન ખાયું એનો હું કહો હે. પછી છાશ ઘાટી છે, જેમ એ કીધું કે એમના ઘરના ગાય ભેંસ છે, અને કેરીનો રસ છે આવી મોંઘવારીમાં. પછી આ ફ્રાઈમ્સ આપણને ગઈમાં, તળેલી રોટલી, તળેલી ભાખરી. ચાલો હવે ટ્રાય કરીએ. આ ભાખરીથી આપણે ટ્રાય કરી. તમે કયું ખાધું? ડુંગળી ગાંઠિયા. આમ તો છે ને જેટલા શાક મેં જોયા ને, તમને મારી જેમ ઘણા લોકો હશે કે જેને વિડીયોમાં જોઈને જ ખ્યાલ આવી ગયો છે કે શાક બધા ટેમ્પટિંગ દેખાય છે, આમ ગ્રેવીવાળા, તેલવાળા, લાલ મસાલાવાળા, પણ ટૂંકમાં ટેસ્ટી દેખાય છે. બહુ મસ્ત. ડુંગળી ગાંઠિયામાં ખાસ કરીને ભાવનગરી ગાંઠિયા વાપરવામાં આવે છે અહીંયા. હા. અને તેમાં અજમા હોય, એનો ટેસ્ટ પણ આવે છે. હા. અને ડુંગળી અને લસણ, હા, એની ગ્રેવીનો ટેસ્ટ આવે. પછી આ ઢોકળીનું શાક છે, જે અહીંયા હંમેશા માટે બારે માસ આ મેનુમાં હોય જ છે, કોઈ પણ સિઝનમાં આવો તો એ ટ્રાય કરીએ રોટલી સાથે. ઢોકળી એકદમ યલો છે, એટલે આમાં કોઈ જાતનું ઓલું લાલ મરચું કે કાંઈ ઉમેરું નથી લાગતું. આખી દહીંની અંદર બનાવવામાં દહીંમાં બનાવ્યું, છાશ નહીં, દહીંમાં બનાવવામાં વઘારે દહીંમાં જ થાય છે. એટલે એના લીધે તમને છે ને એકદમ પોચી રહે છે, એકદમ સોફ્ટ છે ઢોકળી, અને થોડીક ખટાશ પડતો ટેસ્ટ આવે છે. અને ગોળના લીધે થોડીક સ્વીટનેસ પણ છે અંદર. અને આ ફ્રાઈમ્સ છે, પેલા આપણે ભાખરીવાળું ટ્રાય કરીએ. ગળ પણ ઘટે, બાકી આમ શક્કરપારા જેવો લાગે એમ. તળેલી ભાખરી, તળેલી રોટલી, મસ્ત. પંજાબી ટ્રાય કરી બાપુ હવે. પનીરની સબ્જી છે. મારા બાઈટમાં એલચીનો પીસ આવ્યો, પરફેક્ટ ટેસ્ટ છે, કાંઈ ઘટે નહીં. અને ઘણી જગ્યાએ આપણે જોતા હોય તો ગ્રેવીમાં ટૂંકમાં કદાચ આપણને થોડોક ટમેટાની ગ્રેવીનો કે એનો વધારે ટેસ્ટ લાગતો હોય, પણ પરફેક્ટ પંજાબી સબ્જી છે સારી. અને કોઈ બી વસ્તુ ટ્રાય કરીને ખરેખર બધી સરસ લાગે છે. મને એ અજીબ લાગે છે કે આ ભાઈ આ કોસ્ટમાં ફૂડમાં જરાય કોમ્પ્રોમાઇઝ નથી કર્યું. આ લસણ ચટણી કાઠિયાવાડમાં આ વસ્તુ 100% લેવી જોઈએ. મેં સલાડમાં બીજું કાંઈ નથી લીધું, અથાણું નથી. વાહ. રોટલીનો રસ ટ્રાય કરીએ હવે. બાબુ આ રસ જોઈને મને અત્યારે એક વસ્તુ હસવું આવ્યું, કેમ કે એક કિસ્સો મેં એવો સાંભળ્યો હતો એક હોટલવાળા આગળ કે અનલિમિટેડમાં રસ રાખ્યો હતો, અને અમુક કસ્ટમર એવા આવે કે જે 5-5 લીટર રસ પી જાય. 100% હાચી વાત. એ કે અમારી કોસ્ટ જ નો બેકી જાય. પણ હું એટલે આ તો મજાકમાં કહું છું,
પણ બધી વસ્તુ એવી છે કેમ કે જો આ છાશ જો આટલી વાર અહીંયા પડી હોત ને તો પાણી છૂટું પડી ગયું હોત. છાશ એટલી ઘાટી છે. ઊંઘી ગઈ હોય, ઊંઘી નથી. ઊંઘી ગઈ હોય. ભાવનગર ઊંઘી ગયેલા કે માથે પાણી તરવા મને. અને આ મસાલા ખીચડી છે આપણે લીધી, કઢી નથી લીધી, સાદી ખીચડી છે જેને ખાવી હોય. મસ્ત છે. વેજીટેબલ્સ અમુક નાખ્યા છે, સિંગદાણા છે, લીમડો નાખીને વઘારી છે. તમે ટ્રાય કરી? ખીચડી મેં મસાલા ખીચડી લીધી છે. બાપુએ જમાવટ કરી છે, બાજરાના રોટલા. અરે શું ટ્રાય કરી બીજું? રીંગણો ભરેલો રીંગણો. કેમ રહ્યું તમારે? એરે સારું. સિંગદાણાની ગ્રેવી છે એમ જોરદાર છે. ક્યાં ભરેલા રીંગણા. ઓકે. અને હવે એક છાશ છેલ્લે લાસ્ટમાં ટ્રાય કરીએ. સાઈઝ તમે જોવો કાંઈ નહીં ખાટી નહીં મોળી, એકદમ મીડિયમ જોરદાર સાઈઝ. તમને એમ થાય 2 કલાક હૃદય પી. હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું. હું જ્યારે ફર્સ્ટ ટાઈમ અહીંયા ભાવનગરમાં સિરીઝ શૂટ કરવા આવ્યો હતો ને ગોપાલભાઈ, ત્યારે મેં લિસ્ટ માંગ્યું હતું તમારા બધા પાસેથી. એમાં સૌથી વધારે રિકમેન્ડ કરી હતી આ જગ્યા કે દાદાની વાડીએ જરૂરથી મુલાકાત લેજો. ફાઇનલી આજે નેક્સ્ટ ટાઈમ અમે આવ્યા ત્યારે આ શૂટ પૂરું કરી અને 100% આ જગ્યા મુલાકાત લેવા જેવી છે. ભાવનગર આવો અથવા ભાવનગરમાં જે રહેતા હોય એ હજી ન આવ્યો હોય તો એને બી ખાસ આવવું જોઈએ કેમ કે આ ભાવમાં આટલું સારું જમવાનું મેં કોઈ દિવસ નહોતું વિચાર્યું. અને ક્યાંય બીજે મળતું હોય તો મને રિકમેન્ડ કરજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.